રૂજા વાળા રૂજો બંધ કરું, વાત વાળા વાત બંધ કરું. કલજુ ઘોડાને પહેલે ખરું ભગવાન હતું, ખરું ભગવાન પુરુષ કરે ઓછું હતું. એના ભગવાનોમાં 3 જણા ગણાયતલા, બાસ બેટું છે ને ચુકલું જીવાતમાં. પાસણ ખુલામ એક ખુલ્યું બેટું હતું. કલજુ ઉપજાનને કરીને મનને વિચાર વાલે દીધું ખરું ભગવાન. બાસ ઠેટકુન આપસા એક ખુલ્યા બેટાન લારે એને ચુકલા જીવાતમાં લારે આખી કલજુ ઉપજાર દીધલું. શુરુમાં કોલબીન ખાતા એને સુનલી હતી. કોલી પર જલ હતો. તીના જલો પર અંધારો છવાયેલો હતો. ચુકલું જીવાતમાં જલો પર ફીરતલું. વિજાલો હઈ જા કરીને કહી દીધલું ખરું ભગવાન વિજાલો હઈ ગયેલો. વિજાળી કોલ હઈ ગયેલી. હસ કરીને પહેલું દહાડું વીત ગયેલું. ઓલી પછો સોંદારો હઈ ગયેલો. ઉપરલો જલ અને નેચલો જલ આંગે આંગે કરી દીધલું ખરું ભગવાન. હસ કરીને દૂસરું દહાડું વીત ગયેલું. ઓલી પછો સોંદારો હઈ ગયેલો. નેચલો જલ એક જાગે ફેલો કરી દીધલું ખરું ભગવાન. ફેલા જલ સમુદ્ર કહી દીધલું ખરું ભગવાન. સુકી જાગા ધરતી કહી દીધલું ખરું ભગવાન. સુકી જાગા મેં ઝર ઉહાડ દીધલું ખરું ભગવાન. ધરતી ધૂળું ભીગ ગયેલો. જાત જાતી ઝાડ પીડ ઉપચાર દીધલું ખરું ભગવાન. જાત જાતી ખડ ઉપચાર દીધલું ખરું ભગવાન. જાત જાતી અન ઉપચાર દીધલું ખરું ભગવાન. અસ્કરીન તીસરું દહાડું વીત ગયેલું. ઓલી પછો સંધારો હઈ ગયેલો. નવલા સિઝનનું ઉખાન જુગું, નવલા સાલનું ઉખાન જુગું. ચાંદને સુરીમલ અને તારામણલી ઉપચાર દીધલું ખરું ભગવાન. સુરીમલ કાજે દિશુનરાજ આપ દીધલું. ચાંદો કાજે રાતીન રાજ આપ દીધલું ખરું ભગવાન. ચાંદ ને સુરીમલ વિજાલા આપીને રાજકોટને બાજ ગયેલા. વસ કરીને ચોથું દહાડું વીત ગયેલું. ઓલી સંધારો હઈ ગયેલો. જલ જીવે ઉપચાર દીધલું ખરું ભગવાન. ચિલ્લા ઉપચાર દીધલું ખરું ભગવાન. વસ કરીને પાછું દહાડું વીત ગયેલું. ઓલી સંધારો હઈ ગયેલો. ધોળામ ગથું જીવ જનવારિયા ઉપચાર દીધલું ખરું ભગવાન. ધોળામ ગથું મનખ્યાક ઉપચાર દીધલું ખરું ભગવાન. મનખ્યા ના કોમ જીવ ફૂક દીધલું. સજગો કર દીધલું ખરું ભગવાન. આપસા સિક્કામાં મનખો ઘર દીધલું ખરું ભગવાન. મનખ્યા ના ઓદમી પાર દીધલું ખરું ભગવાન. અજ્ઞા ચૂકું બાયર ભર દીધલું ખરું ભગવાન. બાયરી ના હેવા પાર દીધલું અદમી બાપુ. અદમી એને બાયરી જુડો ઘર દીધલું ખરું ભગવાન. જગો જગો વાડીમાં મેલ દીધલું ખરું ભગવાન. વાડીમ કામ કરજો કરીને કહી દીધલું ખરું ભગવાન. વાડીમ દેખરેખ કરજો કરીને કહી દીધલું ખરું ભગવાન. ધેણે ધેણે રાખ સાયબર કો તાપ દીધલું ખરું ભગવાન. વેલ વધુ કરીને કહી દીધલું ખરું ભગવાન. ધરતી પર વસ જાવું કરીને કહી દીધલું ખરું ભગવાન. ધરતી કાજે હકમ કર લેયું કરીને કહી દીધલું ખરું ભગવાન. જીવ જનવારિયા કાજે હકમ કર લેયું કરીને કહી દીધલું ખરું ભગવાન. આખા ઝાડા ફળ ખાજો પુણ્ય કાયદો પાળજો કરીને કાયદો આપ દીધલું ખરું ભગવાન. ભલે ભૂંડે અકલન ઝાડન ફળ ઝૂમ ખાતા કરીને કહી દીધલું ખરું ભગવાન. મારો કાયદો તોડીને ફળ ખાસોથી મોરી જાસો કરીને કહી દીધલું ખરું ભગવાન. બસ કરીને છઠ્ઠું દહાડું વીત ગયેલું. ઓલી સંતારો હઈ ગયેલો. સાતવે દહાડે ભગવાન આરામ કરલું. સાતમું દહાડું વીત ગયેલું. સાતવે દહાડે દહાડા કાજે સબરકત આપ દીધલું ખરું ભગવાન. બસ કરીને સાતમું દહાડું વીત ગયેલું. એક દહાડું વીત્યું. 2 દહાડા વીત્યા. વળી 7 દહાડા વીત્યા. 1 હપ્તો હઈ ગયેલું. બસ કરીને થોડા દહાડા વીત ગયેલા. ભલે ભૂંડી અકલન ઝાડન ફળ ખાવાડી ભૂતડું ઠગ્યો હેવા માડી. હેવા ઠગી અજ્ઞા બાબા ભગવાન કાયદો તોડ દીધલા. અજમે ને હેવા પાપમ ફોડ્યા, ગોરામ ફોડ્યા, હીડા પીડામ ફોડ્યા. અજમે ને હેવા મતમ ફોડ્યા. અજમે ને હેવા વેલ વધ્યો અજ્ઞાન ને હેવા. ઓતન મનખ્યા મોરને બાજ ગયેલા. પીડી મનખ્યાન વેલ વધતું ગયેલો. જૂના મનખ્યા સરતા ગયા. નવા મનખ્યા પૈતા હૈતા ગયા. હસ કરીને પીડી વેલ વધતું ગયું. મનખ્યા જાથન હસ કરીને નોહાન જમાનો આવ્યો. નોહાન જમાના મનખ્યાન પગ વધ ગયેલું. પાપી કો ધોણે કરીને મનને વિચાર વાળ લીધલું ખરું ભગવાન. નહું હતું ધર્મી ખરા ભગવાન કુટી ચાલતું નહુ બાબુ. નવા બાબા પર દયા કર્યો ખરું ભગવાન. નવા બાબા 3 પૂર્યા હતા. શેમી હામી અને એ પત્યું નવા બાબા ઘોરાણા સુદે વાચાનને કરીને મનને વિચાર વાળ લીધલું ખરું ભગવાન. ગપે ઝાડન ઢંડ્યો ભણાવજી કરીને કહી દીધલું ખરું ભગવાન. નહા બાબા ગપે ઝાડન ઢંડ્યો ભણાઈ લીધલું નહુ બાબુ. ઢંડ્યો 300 હાથ લાંબો હતો. 50 હાથ ચૌડો હતો. 30 હાથ ઊંચો હતો. ધોઈવાળો ઢંડો હતો. ઢંડિયા પર ઢૂપું બનલું હતું. ઢંડિયાને એક ખીડકી હતી. એક છપલું હતું.
जोड़ा जोड़ चाचा तीन जल जीवे ढंडिया में बसा लेदलू नहु बाबू जोड़ा जोड़ जी जनवारिया ढंडिया में बसा लेदलू नहु बाबू चारू पुलू ढंडिया में मेक लेदलू नहु बाबू दाना दुणी ढंडिया में मेक लेदलू नहु बाबू पेटा उड़शा ढंडिया में बसा लेदलू नहु बाबू ढंडिया में बस गयलू नहु बाबू ढंडिया झपलू खिड़की दी देदलू खरु भगवान ढंडियो पानी पापी कल धौणे करी नावणे बाज गयलू सरगन बायणा उगड़ी गयला 40 रात छल छल पानी पड़ियो रेला रेलवी टाटा टूटी छुट गयला दरिया नुकाला छुट गयला धरती डूब गयली पापी डूब गयला रया खया जी जनवारिया डूब गयला पानी पर तिरने बाज गयलो नोहा बाबान ढंडिया मुसलधारी पानी हिट गयलू 150 दहाड़ा पानी रहल धरती पर धीरे धीरे पानी उछटने बाज गयला रंग बैठे टेक गयलो नोहा बाबान ढंडियान खिड़की उगाड़ देदलू नहु बाबू कालो कागलो उड़ाई देदलू नहु बाबू पानी सुक्ताल गुड़तर हल कालो कागलो पछनी आय पेरवी उड़ाई देदलू नहु बाबू पेरवी पछी हाथ रहली नोहा बाबान सा ढंडिया में पेरवी ढंडिया में मेक लेदलू नहु बाबू दूसरी कावा होली चीत पेरवी उड़ाई देदलू नहु बाबू जतन झाड़न पांटोलीन हाथ रहली पेरवी नोहा बाबान घोराड़ो वाज गयलो ढंडिया में जी जनवारिया वाज गयला ढंडिया में मनखान बीज वाज गयलो ढंडिया में जी जनवारिया बीज वाज गयलो ढंडिया में गोता निकलने बाज गयलो नोहा बाबान घोराड़ो ढंडिया में गोता निकली गयला जी जनवारिया एमे मुसलधारी पानी लाभिने कलनी धोआ करी कोहणे बाज गयलू खरु भगवान जी जनवारिया साथे करार कर लेदलू खरु भगवान जल जीव साथे करार कर लेदलू खरु भगवान मनखा साथे करार कर लेदलू खरु भगवान करारी सोहलाणी जुगो वादला में बाम खेच देदलू ढंडी पानी मिलावो करी बामन सोहलाणी मेघ देदलू वादला में खरु भगवान वादला आवे दिवस करी वादला में बाम आवने बाज गयलू जो सोहलाणी जुगो मनखा जुगो देखाणे बाज गयलू मनखान बीज बाज गयलो जी जनवारियान बीज बाज गयलो जी जनवारियान जीवण जागण हई गयलो जो जी जनवारियान वेल वदने बाज गयलू मनखा जातन वेल वदने बाज गयलू ओगुन ओगु वेल वदतो गयु मनखा जातन पीढ़ी पीढ़ी मनखान वेल वदने बाज गयलू पहली पीढ़ी बीती दूसरी पीढ़ी बीती ओगुन ओगु वेल वदने बाज गयलू मनखा जातन ओली पछा मनखा जात भगवान विसरता गया ओली पछा पापम पड़ता गया हिड़ा पीड़ा पड़ता गया मोतम पड़ता गया मनखा जात खरी बात देखाने करीन अब्राहमिया मनारक नेवाल लेदलू खरु भगवान मनखा जात खरी बात देखाने करीन ईसाकिया बाबा नेवाल लेदलू खरु भगवान मनखा जात खरी बात देखाने करीन याकूबिया काजे नेवाल लेदलू खरु भगवान मनखा जात खरी बात देखाने करीन मूसा बाबा नेवाल लेदलू खरु भगवान मनखा जात खरी बात देखाने करीन मुसल्लारे नेम कायदा आप देदलू खरु भगवान मनखा जात खरी बात देखाने करीन भात भाती चढ़ावान रीति आप देदलू खरु भगवान मनखा जात खरी बात देखाने करीन टेमे टेमे आपसा बाती काजे नेवाल लेदलू खरु भगवान भगवान खरले बाटे नहीं चालिया मनखा जात बापम पड़ता गया गोराम पड़ता गया मनखा जात मनखा पर ओली दया करियो खरु भगवान आपसा एक खोलिया बेटा मोकली देदलू खरु भगवान बासन खोलाम कथु छेटू हाइन धरती पर आय लगलू बेटू भगवान कुआरिन कुखे पड़लू बेटू भगवान कुआरिन लारे पैदा हयो स्वर्गे वाला चाकरियान लारे तेरो नाव यीशु पाठ देदलू बास भगवान पुरुषो करे असु छे यीशु भगवान मांदला कुआरू कर्यो यीशु भगवान कुड़ावा कुआरू कर्यो यीशु भगवान भूत ढासाड़ियो यीशु भगवान पापक गोदाड़ियो यीशु भगवान भूतरा गोदाड़ियो यीशु भगवान मोरला जीवाड़ियो यीशु भगवान बुबड़ा बोलता कर्यो यीशु भगवान बहरा सुनता कर्यो यीशु भगवान हीड़ा पीड़ा गोदाड़ियो यीशु भगवान हीड़ा पीड़ा ढासाड़ियो यीशु भगवान मनखान गरबाय झेल तू यीशु भगवान मनखा मालदार बनाई देदलू यीशु भगवान मनखा लाज झेल देदलू यीशु भगवान मनखा किच्चो ताप देदलू यीशु भगवान मनखान पापे झेली यीशु भगवान मनखा धर्मी बनाई देदलू यीशु भगवान मनखा धर्म आप देदलू यीशु भगवान मनखान गोरा झेल देदलू यीशु भगवान मनखा काजे सोयबरक ताप देदलू यीशु भगवान मनखान मत झेल देदलू यीशु भगवान मनखा काजे अमर जीवाय आप देदलू यीशु भगवान आड़ा उबा लागनान पुरुष काम पर हिड़ा पीड़ा झेल देदलू यीशु भगवान यीशु भोगे करते दिला मनखा जात मरिया शरीरम को थू बठू हई गयलू यीशु भगवान सजीवन हई गयलू यीशु भगवान
આપસા છેલ્લા સજીવો હાન દેખા પડલું ઈસુ ભગવાન 40 દહાડા છેલ્લા પૂઠી રહેલું ઈસુ ભગવાન છેલ્લા પૂઠી ખાધું પીધું ઈસુ ભગવાન સ્વર્ગ રાજન શિકા પણ આપણે બાજ ગયેલું ઈસુ ભગવાન પાછું સ્વર્ગે જાત રહેલું ઈસુ ભગવાન પાછું ચેવડિયા છે સ્વર્ગોમાં પહોંચ ગયેલું ઈસુ ભગવાન મનખ્યા ભગવાન ખુલામ પસાર દેલું ઈસુ ભગવાન મનખ્યાન આડ એને આસ પણ ગયેલું ઈસુ ભગવાન મનખ્યાન છુટકારું અકલ એને ઇજ્જત એને અબરું પણ ગયેલું ઈસુ ભગવાન મનખ્યાન અમર જીવાય પણ ગયેલું ઈસુ ભગવાન સ્વર્ગે જાય ચુકલા જીવાત્મા કાજે મોકલી દેલું ઈસુ ભગવાન ઈસુ પર ભરસું કરન્યાન જીવોમાં બસ ગયેલું ચુકલું જીવાત્મા ભરસું કર્યા શું છે ચુકલા જીવાત્મા લારે ઈસુ પર ભરસું કરન્યા ચુકલી મંડલી ને ચુકલી બઠક પણ ગયેલા બટકાને ને મંડલી માલિક પણ ગયેલું ઈસુ ભગવાન મર્યા સર્યાને ને જીવતલાન માલિક પણ ગયેલું ઈસુ ભગવાન ઓલી પછું ખોલીમાં આવશે ઈસુ ભગવાન વાદળો દાજાડતું આવશે ઈસુ ભગવાન વીજળી કોકડાવતું આવશે ઈસુ ભગવાન વીજળી ભીગલાવતો આવશે ઈસુ ભગવાન જેતુન પડે પાયમેક છે ઈસુ ભગવાન તીને ટેમે ધરતી ધોધડી પડશે ધરતી ફાટી જશે ધરતી દુઈ ખંડલા હોઈ જશે દરિયા લાઈ લાગ જશે ધરતી લાઈ લાગ જશે મુલ્કી ચીજો લાગ જશે આખી કોલ ધપીને પીગળી જશે ચુકલા જીવાત્મા લારે મર્યા સર્યા કોઠા કર દેશે ઈસુ ભગવાન ભૂઈડા ખો ગયા ભલે આગ લાગ્યા હોય ગોર્યા પોછો ધડન કાયબી હોય હોય ભૂઈડા ગયા પોછા પોઠા હઈ જશે આગ લાગ્યા આગથી પોછો વળાઈ દેશે મોનારિયા ધોળે પોછા વળાઈ દેશે દરિયો સમર આખા મોનારિયા મર્યા સર્યામ કોથા પોઠા હઈ જશે ચિતલા ડીલ અમર કાયાન ડીલોમાં બદલી જશે મોનારિયા ને ચિતલા નિયા હોય છે ચાપડા લીન પહોંચાશે સ્વર્ગે વાલા ચાકરિયા लिखायला छापड़ा छोड़ो छोड़ो वेखन ने बाजा से स्वर्ग वाला चाकरिया चापड़ा में लिखली बात अनुसार निया वैसे जीवाय छापड़ू उगाड़ से स्वर्ग वालू चाकरियो अमर जीवाय हाथ करने वाला नाव हेर से छापड़ा में इंद्रा नाव छापड़ा में नहीं जोड़े छे आखान दरिया में नाखने में आवशे इंद्रो नाव जीवाय छापड़ा में जोड़से छे जोलेम का स्वर्गम रहसे चुनली कोलचुक सार देसे यीशु भगवान नवली कोलचुक पड़ावसे आप सब जोलेम को ठाण से यीशु भगवान नवली कोलचुक जुगो में हीरा पीड़ा नहीं रहाय मौत नहीं रहाय रण न कलेपड़ा नहीं रहाय यीशुन मोरली भुरसु खरलु भुरसु छे यीशुन मोरली बोठा खरली बोठक छे बोठा हने आस खरली आस छे सजीवन हने भुरसु खरलु भुरसु छे अमर खाया भुरसु खरलु भुरसु छे नवली धरती आस खरली आस छे नवला स्वर्गन आस खरली आस छे नवली धरती आस खरली आस छे एने आखा मोया सरिया एने जीवतला चलम भगवान पुठी रहसे एने चलम छा यीशु पुठी रहसे जो भुरसु खरलु भुरसु छे हस करी नवला स्वर्ग ने नवली धरती में तेरा मानसे जे तेरा कोई हम चालसे छे चलम आरगा एने अमर कायन जीवाय में रहसे